નર્મદામાં સાંસદ મનસુખ વસાવાનું ફરી એકવાર ઉગ્ર સ્વરૂપ સામે આવ્યું। આ વખતે તેઓ સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ પર ગુસ્સે થઈ ગયા અને તેમનો ઉધડો લઈ લીધો। હકીકતમાં સાંસદ મનસુખ વસાવા ઓચિંતી રાજપીપળા સિવિલ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટને કેટલીક વિગતો મેળવવા બોલાવ્યા। જો કે તેઓ આવ્યા નહોતા, જેના કારણે સાંસદ ગુસ્સે ભરાયા અને કેમેરા સામે અધિકારીઓની ઝાટકણી કાઢી। ત્યારે શું થયું કેમેરા સામે આવું જોઈએ। શું તમે હજુ પણ માતા પિતા બનવા માટે રાહ જોઈ રહ્યા છો? ઓએસએસ ફર્ટિલિટીએ 90,000 થી વધુ દંપતીના જીવનમાં ખુશીઓ આપી છે। આજે જ કોલ કરો 7825893603। ફર્ટિલિટી ટ્રીટમેન્ટ પર મેળવો શ્રેષ્ઠ ડિસ્કાઉન્ટ અને બધાને આપો ખુશખબર। તમને ખબર હોત તો હું એમપી આયા છે, જાઓ તમારા ઓફિસ માં બેસો ભાઈ, એને જવા દો, જાઓ બેસો તમારા ઓફિસ માં, ધુમાડો હોય તો કારણ આપજો। આ વિવાદને લઈને ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટનો દાવો છે કે તેમને સાંસદે બોલાવ્યા જ નહોતા, એટલે તેઓ નીચે આવ્યા નહીં। વધારાના સાધનોની જરૂર છે તો એ માહિતી મને આપે કોઠારી સાહેબ, તો હું સરકારમાં રજૂઆત કરું। પણ ડૉક્ટર કોઠારી સુપ્રિન્ટેન્ડન્ટને એવું કીધું કે સંસદ સભ્યને જરૂર હોય તો મારી ઓફિસમાં આવે। તો આ માનસિકતાવાળા ડૉક્ટરો અહીંયા હોય તો ગરીબ દર્દીને આ રીતના કઈ રીતના સેવા કરવાના? અમારી સાથે જે રીતના જવાબ મળે એવા અન્ય દર્દીને દર્દીના સગાઓને પણ જવાબ મળે છે। મારી ચેમ્બર પાસે દરવાજા પાસે કોઈ ભાઈ આવ્યા, મને એવું કહ્યું કે એમપી સાહેબ હોસ્પિટલમાં આવ્યા છે, તો મેં કીધું સારી વાત કહેવાય। પછી મેં કીધું મારું કંઈ કામ છે, તો એટલી વારમાં એ જતા રહ્યા હતા। પછી હું બહાર ગયો તો એવું કહે છે કે તમને બોલાવ્યા અને કેમ ના આવ્યા? મેં કીધું મને કોઈએ બોલાવ્યો નથી, બાકી બોલાવા અને હું આવી જ જાઉં ને, કંઈ પણ સાંસદ સાહેબ ને કામ હોય તો આવી જ જાઉં ને।